હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મુદ્રિકા સ્કૂપમાં। આજે હું તમારી સાથે શેર કરીશ સુરતના ડુમસની પ્રખ્યાત ટામેટા પૂરી। આ ટામેટા પૂરી એકદમ ક્રિસ્પી અને ચટણીના ચટપટા સ્વાદવાળી હોય છે। જો તમે આ ટામેટા પૂરી એકવાર બનાવીને ખાશો તો તમે બીજા બધા ભજીયા ખાવાનું ભૂલી જશો। તો ચાલો કોથમીર ફુદીનાના ચટપટા સ્વાદવાળી ટામેટા પૂરી બનાવવાનું શરૂ કરીએ। ટમેટા પૂરી બનાવવા માટે મેં અહીંયા 3 ટમેટા લીધા છે। તો આ રીતના મોટી સાઈઝના ટમેટા લીધા છે મેં ધોઈને। તો હવે ટમેટાને સૌથી પહેલાં સમારી લઈશું। તો ટમેટાને આ રીતે સ્લાઇસ કરી લઈશું। આ રીતે આગળનો થોડો ભાગ કાઢી લઈશું। વધારે જાડી નહીં એવી સ્લાઇસ બનાવી લઈશું। ટમેટા કપાઈ ગયા છે આ રીતના। તો આપણે અહીંયા ટમેટા કડક હોય એવા લેવાના છે, એટલે એકદમ સરસ આ રીતની સ્લાઇસ બને। તો કડક ટમેટા હશે તો એકદમ સરસ સ્લાઇસ બનશે, એટલા માટે કડક લેવાના છે। તો ટમેટાની સ્લાઇસ પર લગાવવા માટેની ગ્રીન ચટણી તૈયાર કરી લઈશું। તો ગ્રીન ચટણી બનાવવા માટે મેં અહીંયા ફ્રેશ ધાણા લીધા છે। તો અહીંયા આપણે ધાણાનું પ્રમાણ વધારે રાખવાનું છે, એટલે ટમેટા પૂરીનો ટેસ્ટ એકદમ સરસ આવે। થોડા ફુદીનાના પાન, એક મીડિયમ સાઇઝનો આદુનો ટુકડો હતો એના મેં આ રીતના નાના ટુકડા કરી લીધા છે। 7 કળી લસણ, 6 લીલી મરચી। મરચીનું માપ તમે અહીંયા વધારે ઓછું કરી શકો। અડધી ચમચી જેટલું આખું જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, 1 લીંબુનો રસ એડ કરીશું। હવે 2 આઈસ ક્યુબ એડ કરીશું। આપણે આની અંદર પાણી નથી એડ કરવાનું, કેમ કે આપણે આ ચટણીને ઘાટી રાખવાની છે, એકદમ ટમેટા ઉપર લગાવવાની છે એટલે ઘાટી રાખીશું। તો હવે ચટણી બનાવી લઈશું। ચટણી તૈયાર થઈ ગઈ છે। આ રીતની રાખીશું, એકદમ પીસી નથી લેવાની, આ રીતની અધકચરી રાખીશું, એટલે ગ્રીન ચટણીનો ટેસ્ટ ટમેટા પૂરીની અંદર સરસ આવશે। હવે ટમેટાની સ્લાઇસ ઉપર આપણે ગ્રીન ચટણી લગાવીશું। આ રીતે ગ્રીન ચટણી લગાવી દઈશું। ગ્રીન ચટણી આ રીતની અધકચરી વાટેલી હોય તો ટેસ્ટ સરસ આવે એનો। તો આવી રીતે બધી ટમેટાની સ્લાઇસ પર ગ્રીન ચટણી લગાવી દઈશું અને પછી આપણે બેટર બનાવી લઈશું। તો તેના માટે મેં અહીંયા 1 કપ બેસન લીધો છે, એને એક બાઉલની અંદર એડ કરીશું। સ્વાદ પ્રમાણે મીઠું, મીઠું આપણે ગ્રીન ચટણીમાં પણ એડ કરેલું છે એટલે એ પ્રમાણે એડ કરીશું આમાં। હવે થોડું થોડું પાણી નાખીને બેટર બનાવી લઈશું। અહીંયા આપણે ટમેટા પૂરી તળવાની છે એટલા માટે બેટર થોડું થીક રાખીશું। બધા લમ્પ્સને ભાંગી લઈશું। એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે આ રીતનું। હવે એની અંદર ચપટી હળદર એડ કરીશું અને મિક્સ કરી લઈશું। સહેજ કલર આવે એ માટે આપણે અહીંયા હળદર એડ કરવાની છે, વધારે નથી કરવાની। તો આ રીતનું બેટર તૈયાર થઈ ગયું છે। આ રીતે ચમચીમાં ચોટે એ રીતનું બેટર તૈયાર કરવાનું છે, એકદમ પતલું ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું। તો હવે આપણે ટમેટા પૂરીને તળી લઈશું। તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે ટમેટા પૂરીને તળી લઈશું। તો આ રીતે બેટર લગાવી દઈશું।
હવે તળી લઈશું. ઉપર થોડો મરીનો ભૂકો એડ કરીશું અને ગરમ તેલમાં એડ કરીશું. ટમેટા પૂરી તળાઈ ગઈ છે, હવે કાઢી લઈશું. હવે બધી ટમેટા પૂરીને તળી લઈશું અને ગરમા ગરમ ટમેટા પૂરીને સર્વ કરીશું. તો ડુમસની પ્રખ્યાત કોથમીર ફુદીનાની ચટણીના ટેસ્ટવાળી ટમેટા પૂરી બનીને તૈયાર છે.